ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે સેમ 2 યુનિટ 2 અ શીપ કેન વોકનું ગ્રામર જોઈએ. પહેલાં આવે છે રાઇટ ઓપોઝિટ્સ વર્ડ્સ. બિલીવનું ઓપોઝિટ ડાઉટ, ક્લીનનું ઓપોઝિટ ડર્ટી, કમ્પ્લીટનું ઓપોઝિટ ઇનકમ્પ્લીટ, ક્રિએટનું ઓપોઝિટ ડિસ્ટ્રોય, ઇન્ડિપેન્ડન્સનું ઓપોઝિટ ડિપેન્ડન્સ, લેફ્ટનું ઓપોઝિટ રાઇટ, લકીનું ઓપોઝિટ અનલકી, રિમૂવનું ઓપોઝિટ એડ, ટાઈનું ઓપોઝિટ અનટાઈ, વીકનું ઓપોઝિટ સ્ટ્રોંગ અને વિધાઉટનું ઓપોઝિટ વિથ. એવું થાય છે, બરાબર. જો ફરીથી એક વખત જોઈ લઈએ. બિલીવનું ઓપોઝિટ શું થાય છે? ડાઉટ થાય છે. બિલીવ એટલે શું? આપણે કોઈને માન્ય રાખવા, આપણે કોઈને બિલીવ કરીએ, બરાબર ને. ડાઉટ એટલે શંકા થવી, એટલે બિલીવનું ઓપોઝિટ ડાઉટ. ક્લીનનું ઓપોઝિટ ડર્ટી. ક્લીન એટલે ચોખ્ખું અને ડર્ટી એટલે ગંદુ, એટલે ક્લીનનું ઓપોઝિટ ડર્ટી. કમ્પ્લીટનું ઓપોઝિટ ઇનકમ્પ્લીટ. કમ્પ્લીટ એટલે શું? તો કે પૂરું થવું, અને ઇનકમ્પ્લીટ એટલે અધૂરું, એટલે કમ્પ્લીટનું ઓપોઝિટ ઇનકમ્પ્લીટ. ક્રિએટ એટલે બનાવવું, ઉત્પન્ન કરવું, બરાબર ને. આપણે કોઈ બી વસ્તુ ક્રિએટ કરીએ, આપણે કોઈ બી વસ્તુ નવી વસ્તુ બનાવીએ એટલે ક્રિએટ, અને એનું ઓપોઝિટ થાય ડિસ્ટ્રોય, એટલે નાશ કરવું. એટલે ક્રિએટનું ઓપોઝિટ શું થાય? ડિસ્ટ્રોય. ઇન્ડિપેન્ડન્સનું ઓપોઝિટ ડિપેન્ડન્સ. ઇન્ડિપેન્ડન્સ એટલે સ્વતંત્ર, ડિપેન્ડન્સ એટલે પરતંત્ર. લેફ્ટનું ઓપોઝિટ રાઇટ, લકીનું ઓપોઝિટ અનલકી, રિમૂવ એટલે દૂર કરવું અને એડ એટલે ઉમેરવું, એટલે રિમૂવનું ઓપોઝિટ શું થાય? એડ. ટાઈનું ઓપોઝિટ અનટાઈ. ટાઈ એટલે બાંધવું અને અનટાઈ એટલે છોડવું, બરાબર. એટલે ટાઈનું ઓપોઝિટ થાય અનટાઈ. વીક એટલે નબળું અને સ્ટ્રોંગ એટલે મજબૂત, એટલે વીકનું ઓપોઝિટ થાય સ્ટ્રોંગ. અને વિધાઉટ એટલે વગર, અને વિથ એટલે સાથે, એટલે વિધાઉટનું ઓપોઝિટ થાય વિથ, બરાબર. તમારે ઓપોઝિટ ગ્રામરની બુકમાં લખવાના રહેશે. હવે આપણે આગળ ચાલીએ. શું છે તો કે આગળ એવું છે કે યુઝ ઓફ કેન ટુ ડિનોટ એબિલિટી, બરાબર. યુઝ ઓફ કેન ટુ ડિનોટ એબિલિટી. કાર્ય કરવાની ક્ષમતા સૂચવવા કેનનો ઉપયોગ થાય છે, બરાબર. કાર્ય કરવાની ક્ષમતા સૂચવવા એટલે કે કોઈ બી આપણે કાર્ય કરવા માટે શક્તિમાન હોઈએ કે હા આ કરી શકવું, બરાબર ને. જેને આપણે કે હા મેં કરી શકું, અથવા તો હું આ કરી શકતી નથી. તો આપણે જ્યારે શકવું શબ્દનો ઉપયોગ કરીએ ને ગુજરાતીમાં, ત્યારે ઇંગ્લિશમાં કેન શબ્દનો ઉપયોગ થાય છે, બરાબર. એટલે આપણું બીજું ચેપ્ટર શું છે તો કે યુઝ ઓફ કેન ટુ ડિનોટ એબિલિટી. એબિલિટી એટલે શક્તિમાન હોવું, તે કાર્ય કરવાની ક્ષમતા સૂચવવા કેનનો ઉપયોગ, બરાબર. કેન એટલે શકવું. જ્યાં આપણે ગુજરાતીમાં એમ બોલીએ કે આ કામ મેં કરી શકું, બરાબર, અથવા તો આ કામ મેં કરી શકું નહીં, તો શકવું એવો શબ્દનો જ્યારે ગુજરાતીમાં ઉપયોગ થાય છે ને, ત્યારે ઇંગ્લિશમાં કેનનો ઉપયોગ થાય છે, બરાબર. અમુક ક્રિયા કરવા માટે શક્તિમાન હોવું, શક્યતા હોવી, તે દર્શાવવા માટે કેનનો ઉપયોગ થાય છે. અમુક ક્રિયા કરવા માટે આપણે શક્તિમાન હોઈએ, બરાબર ને. શક્યતા હોવી, તે દર્શાવવા માટે કેનનો ઉપયોગ થાય છે. કેન એ સહાયકારી ક્રિયાપદ છે, બરાબર. ક્રિયાપદ નથી પણ સહાયકારી ક્રિયાપદ. ક્રિયાપદ દાખલા તરીકે સિંગ હોય તો આપણે સિંગ એટલે ગાવું, પણ આઈ કેન સિંગ, તો એ કેન એ શું થઈ ગયું? ક્રિયાપદનું સહાયકારી ક્રિયાપદ થઈ ગયું, બરાબર ને. એટલે કેન એ સહાયકારી ક્રિયાપદ છે. અમુક ક્રિયા કરવા માટે ક્ષમતા નથી, બરાબર. આગળ આપણે શું જોયું કે અમુક ક્રિયા કરવા માટે શક્તિમાન હોવું, એટલે આપણે કેનનો ઉપયોગ કરીએ, બરાબર. શક્યતા હોવી એટલે આપણે કેનનો ઉપયોગ કરીએ. પણ અમુક ક્રિયા કરવા માટે ક્ષમતા નથી, બરાબર, કે શક્તિમાન નથી, એ દર્શાવવા માટે કેન નોટનો ઉપયોગ થાય છે. હવે એક અમુક ક્રિયા એવી હોય છે કે જે આપણાથી નહીં થાય, તો આપણે કેન નોટનો ઉપયોગ કરીએ. હા આ મારાથી થઈ શકતું નથી, તો એવો શબ્દ જ્યારે આપણે વાપરીએ ત્યારે ઇંગ્લિશમાં શું વાપરવાનું? કેન નોટ. અને ધ્યાન રાખજો, કેન નોટ સાથે જ લખાય છે, તેને અલગ લખી શકાતું નથી. કેન નોટ આપણાથી સાથે જ લખાય છે, તેને અલગ લખી શકાતું નથી. કેન નોટનું ટૂંકું રૂપ કાન્ટ છે, બરાબર. CANT, બરાબર. એટલે કેન નોટનું ટૂંકું રૂપ શું છે? કાન્ટ છે. સમજ પડી? ફરીથી એકવાર જોઈ લઈએ. યુઝ ઓફ કેન ટુ ડિનોટ એબિલિટી. કાર્ય કરવાની ક્ષમતા સૂચવવા માટે કેનનો ઉપયોગ. કેન એટલે શકવું. અમુક ક્રિયા કરવા માટે શક્તિમાન હોવું, શક્યતા હોવી, તે દર્શાવવા માટે કેનનો ઉપયોગ થાય છે. કેન એ સહાયકારી ક્રિયાપદ છે. અમુક ક્રિયા કરવા માટે ક્ષમતા નથી કે શક્તિમાન નથી, એ દર્શાવવા માટે આપણે કેન નોટનો ઉપયોગ થાય છે. કેન નોટ સાથે જ લખાય છે, તેને અલગ લખી શકાતું નથી. કેન નોટનું ટૂંકું રૂપ કાન્ટ થાય છે. હવે આપણે સેન્ટન્સ પેટર્ન જોઈએ.
તો પહેલાં કર્તા, જે ક્રિયા કરે તેને કર્તા કહેવામાં આવે, સબ્જેક્ટ, પછી કેન લખવાનું, પછી ક્રિયાપદનું મૂળ રૂપ. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે એટલે તમને ખ્યાલ આવી જશે. કોણ ગીત ગાય છે? તો કે આઈ, એટલે આઈ એ શું થયો? કર્તા થયો. પ્લસ કેન આપણે મૂક્યું અને ક્રિયાપદનું મૂળ રૂપ એટલે સિંગ, એટલે એટલું યાદ રાખવાનું છે. કેન, કુડ, મે, માઇટ, શુડ, શેલ એ બધા સાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે, એટલું યાદ રાખવાનું. એટલે જે ક્રિયાપદ હોય ને તે જ આવે, એને કોઈ આઈએનજી ફોર્મ કે ઈડી ફોર્મ લાગતું નથી. બરાબર, એટલે આઈ કેન સિંગ, યુ કેન જમ્પ. બરાબર, હું ગાઈ શકું છું, તમે જમ્પ કરી શકો છો. બરાબર, જતીન કેન સ્વિમ, જતીન સ્વિમ કરી શકે છે. આશા કેન રન, એટલે આશા દોડી શકે છે. બરાબર, સમજ પડીને? એક્ઝામ્પલમાં કર્તા પ્લસ કેન પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. બરાબર, જતીન કેન સ્વિમ, જતીન કર્તા થયો, કેન પ્લસ સ્વિમ. બરાબર, ચાલો એ જ રીતે આપણે ફિલિંગ ધ બ્લેન્ક્સ કરવાની છે. ફિલિંગ ધ બ્લેન્ક્સ યુઝિંગ કેન ઓર કાન્ટ. બરાબર, અ મંકી કાન્ટ ફ્લાય. જો હવે ફિલિંગ ધ બ્લેન્ક્સ પરથી આપણે ચૂઝ કરવાનું છે. બરાબર, ફિલિંગ ધ બ્લેન્ક્સ ખાલી જગ્યા આપેલી છે એના પરથી આપણે ચૂઝ કરવાનું છે કે આ વાક્યની અંદર કેન આવશે કે કાન્ટ આવશે. બરાબર, પછી એટલે રેન્ડમલી આપણે લખવાનું નથી. બરાબર, તો આપણે બરાબર ફિલિંગ ધ બ્લેન્ક્સને સમજવાની છે અને ત્યાર પછી આપણે લખવાનું છે. અ મંકી ખાલી જગ્યા ફ્લાય, ઇટ કેન ખાલી જગ્યા. હવે મંકી કોઈ દિવસ ફ્લાય કરી શકે? ઉડી શકે? નહીં. એટલે અ મંકી કાન્ટ ફ્લાય, ઇટ કેન જમ્પ, તે જમ્પ કરી શકે છે. સમજ પડીને બાળકો? આ રીતે ફિલિંગ ધ બ્લેન્ક્સને સમજવાની છે અને ત્યાર પછી કેન અને કાન્ટનો ઉપયોગ કરવાનો છે. માય મધર કેન કુક ફૂડ બટ માય સિસ્ટર કાન્ટ. બરાબર ને? બટ આવ્યો એટલે હંમેશા વિરોધાભાસ આવે કે મારી મમ્મી કૂક કરી શકે છે પણ મારી સિસ્ટર કરી શકતી નથી. એટલે માય મધર કેન કુક ફૂડ બટ માય સિસ્ટર કાન્ટ. અ કેમલ ખાલી જગ્યા ડુ વિધાઉટ વોટર ફોર મેની ડેઝ, તો શું આવશે? અ કેમલ કેન, અ કેમલ કેન, અ કેમલ કેન ડુ વિધાઉટ વોટર ફોર મેની ડેઝ. એ રહી શકે છે, રહી શકે. હવે આપણે એમ બોલી શકીએ કે અ લાયન ખાલી જગ્યા ડુ વિધાઉટ વોટર ફોર મેની ડેઝ, તો આપણે શું લખવાનું અહીંયા? અ લાયન કાન્ટ, અ લાયન કાન્ટ. અન્ડરસ્ટેન્ડ? એ રીતે એટલે કેન અને કેન્ટનો ઉપયોગ આપણે ફિલિંગ ધ બ્લેન્ક્સ જોઈને કરવાનું છે. બરાબર, ચાલ પછી આ જીરાફ ખાલી જગ્યા ક્લીન ઇટ્સ ઇયર વિથ હિઝ લોંગ ટંગ. જીરાફ એની ટંગને સાફ કરી શકે છે. સાફ કરી શકે કે નહીં કરી શકે? એના કાનને સાફ કરી શકે છે. એટલે જીરાફ કેન ક્લીન ઇટ્સ ઇયર્સ વિથ ઇટ્સ લોંગ ટંગ. બરાબર છે? તો આ રીતે આપણે તમને 4 ફિલિંગ ધ બ્લેન્ક્સ બતાવી. બાકીની ફિલિંગ ધ બ્લેન્ક્સ તમે જાતે કરવાનો પ્રયત્ન કરજો. હવે અહીંયા છે એક્ટિવિટી 2 કે મેક સેન્ટન્સીસ ફ્રોમ ધ ટેબલ. બરાબર, અ ફિશ, અ ડોગ, અ ટેલર, અ કોબલર, અ લાયન. બરાબર, અહીંયા શું છે? તો કે કેન અને કાન્ટ. અહીંયા સ્ટીચ છે, સ્વિમ છે, ફ્લાય છે, બાર્ક, રોર અને રિપેર શૂઝ. બરાબર, તો હવે અહીંયા છે કે ફિશ કેન સ્વિમ. બરાબર, ફિશ કાન્ટ ફ્લાય. આપણે આ લખી શકીએ ને, અ ફિશ કેન સ્વિમ. ફિશ એમ કે સ્વિમ કરી શકે છે. અ ફિશ કાન્ટ ફ્લાય, પછી ઉડી શકતી નથી. બરાબર ને? તો આ રીતે તમારે સેન્ટેન્સ બનાવવાના છે. ફોર એક્ઝામ્પલ, અ ડોગ કેન બાર્ક. બરાબર, અ ડોગ કેન બાર્ક. પણ તમે એમ બનાવી શકો કે અ ડોગ કાન્ટ રોર, એ ગર્જના કરી શકતો નથી. એ ભસી શકે છે પણ ગર્જના કરી શકતો નથી. એટલે અ ડોગ કેન બાર્ક, અ ડોગ કાન્ટ રોર. બરાબર, તો આ રીતે મેં તમને 2 સેન્ટન્સ પણ બનાવેલા છે અને બાકીના તમારે સેન્ટન્સ જાતે બનાવવાના રહેશે. ચાલો, તો આજે આપણે શું જોયું? તો કે આજે આપણે અ શીપ કેન વોક યુનિટ 2નું ઓપોઝિટ જોયા. ત્યાર પછી યુઝ ઓફ કેન ટુ ડિનોટ અબિલિટી જોઈ અને તેના આપણે શું જોયું? ફિલિંગ ધ બ્લેન્ક્સ, કે જે તમારે થોડીક કરેલી છે ને થોડીક તમને હોમવર્કમાં આપેલી છે. અને બીજું તમારે આ બોક્સમાંથી સેન્ટન્સીસ બનાવવાના છે. આ બધી વસ્તુ તમારે ગ્રામરની બુકમાં લખવાની રહેશે. થેન્ક યુ.